હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા। તો આજના વિડીયોમાં હું તમારી સાથે સિંગની ચીક્કી પરફેક્ટ બને એ રેસિપી શેર કરવા જઈ રહી છું। જેના માટે ગેસ ઉપર એક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે। કઢાઈ ગરમ થઈ ગઈ છે તો એમાં 1 ટીસ્પૂન જેટલું ઘી નાખીશું। ઘી નાખવાથી ચીક્કીમાં સારી શાઇન આવે છે। હવે આની અંદર આપણે ગોળ નાખીશું। તો આ તમે જોઈ શકો છો, કોઈપણ કડાકૂટ વગર ગોળ આવો ભાંગવો હોય ચીક્કી માટે તો એકદમ સરળ રીતે શેર કરી છે। તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ને ઉપર આઈ બટનમાં લિંક આપી દઈશ, તમે જોઈ લેજો। તો હવે આ ગોળથી તમે ચીક્કી બનાવશો ને તો એ ફટાફટ બની જશે, ગેસ પણ ઓછો બચશે અને તમારી મહેનત પણ નહીં લાગે। હવે આની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખી દઈશું। વધારે નથી નાખવાનું, વધારે નાખશો તો ગોળનો જે પાયો થાય છે એ થવામાં વાર લાગે છે। હવે આને કન્ટિન્યુ ચલાવતા રહેશું। તો તમે જોયું ને, ફટાફટ આ ગોળ પીગળી ચૂક્યો છે। તો ગોળ ભાંગવાની અને શિંગદાણાના ફોતરા કાઢવાની 2 નવી રીત શેર કરી છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં। હવે આને આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું જ્યાં સુધી ગોળ આપણો પીગળી ન જાય। અત્યારે ગેસની ફ્લેમ મારી મીડિયમ છે, એ વાતનું ધ્યાન રાખજો। તો એ તમે જોયું ને, ગોળ આપણો પીગળી ચૂક્યો છે અને હવે અહીંયા ગોળનો કલર પણ ચેન્જ થઈ ચૂક્યો છે। તો આવી રીતના જ્યારે ગોળમાંથી બબલ્સ ફૂટવા લાગે અને ગોળનો કલર ચેન્જ થઈ જાય ત્યારે બજાર જેવું ટેક્સચર આપવા માટે આપણે એની અંદર 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। ખાંડ ઉમેરવાથી બજાર જેવો ટેસ્ટ મળે છે, સાથે સાથે એનામાં શાઇન ખૂબ જ સરસ આવે છે। હવે તમે કહેશો કે અત્યારે આ ગોળનો પાયો તૈયાર થઈ ચૂક્યો છે। નહીં, હું આજે તમારી સાથે ટ્રીક શેર કરીશ એ તમે સૌ કોઈ જાણો છો છતાંય ફોલો નથી કરતા। આવી રીતે પાણીમાં લઈને આપણે પાયો તો સૌ કોઈ ચેક કરતા હોય છે, ખરું ને? પણ છતાંય જે ચીક્કી છે એ બહાર જેવી નથી બનતી। હવે આવી રીતે પાણીમાં નાખ્યા બાદ જ્યારે ગોળ ઠંડો પડી જાય ત્યારે આપણે જોવાનું, આવી રીતે ફગાવતા એનામાં અવાજ તો આવે છે। તો અત્યારે આવી રીતે આપણે એને તોડશું તો એનામાં રેશા બને છે। હવે જ્યારે આવા પાયામાંથી તમે ચીક્કી બનાવશો તો તમારા દાંતમાં ચોંટશે જ, ખાતરી સાથે કહું છું। તો હવે આ પાયો હજી કાચો છે, ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે, બિલકુલ પણ હાઈ નથી કરવાની અને 1 મિનિટ સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું। તો અહીં ફરી પાછી 1 મિનિટ થઈ ચૂકી છે, ફરી પાછો આપણે ગોળ ચેક કરી લઈશું। તો હવે તમે અહીંયા જોશો કે આ ગોળનો પાયો તૈયાર થઈ ચૂક્યો છે, પણ થોડી રાહ જુઓ। હવે આનામાંથી પણ તમે ચીક્કી બનાવશો ને તો એ પણ તમારી પરફેક્ટ નહીં બને। અહીં ગોળ ભાંગી તો રહ્યો છે, પણ જ્યારે આનામાંથી તમે ચીક્કી બનાવશો ને તે દાંતમાં ચોંટશે। એ કઈ રીતે ખબર પડે? તો આ જે ગોળ ભાંગો છો એને સહેજ ચાખીને જોવાનું। જી હા, તમે ચાખીને જોશો તો ખબર પડી જશે કે ગોળ છે એ દાંતમાં ચોંટે છે કે નહીં। આ રીત સૌ કોઈ જાણે છે પણ છતાં કોઈ ફોલો નથી કરતું, સાચું ને? તો ફરી પાછું મેં 1 મિનિટ સુધી ગોળને પકવી લીધો છે અને હવે તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ સ્લો જ છે। સ્લો ફ્લેમ ઉપર જ આપણે ફરી પાછું 1 મિનિટ કરીને ટોટલ 2 મિનિટ સુધી પકવ્યો છે। અત્યારે ગોળમાંથી અવાજ પણ આવી રહ્યો છે અને એના ટુકડા પણ થઈ રહ્યા છે, પણ હજી પણ આ ગોળ જ્યારે ખાવામાં લઈએ છીએ ત્યારે દાંતમાં ચોંટે છે। તો આનામાંથી પણ ચીક્કી આપણી પરફેક્ટ નહીં બને। તો આવી રીતે જ્યાં સુધી તમને એમ ન લાગે કે આ ગોળ દાંતમાં નથી ચોંટી રહ્યો ત્યાં સુધી તમારે સ્લો ફ્લેમ ઉપર ગોળને પકાવતા રહેવાનું છે। હવે આ મેં 3જી વાર ચેક કર્યું છે તો તમે જોયું ને, ગોળનો પાયો તો આપણો ક્યારનો બની ગયો છે, પણ એ દાંતમાં ચોંટે છે। તો જ્યારે તમે આમાં સિંગદાણા ઉમેરી અને એની ચીક્કી બનાવશો ને તો એ દાંતમાં ચોંટવાની જ છે। તો આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો, તમે કોઈ દિવસ ફેલ નહીં થાઓ એ મારી ખાતરી છે। હવે અહીં ફરી પાછો ગોળને આપણે ચેક કરી લઈશું। તો 3 વખત ચેક કર્યા બાદ આખરે મારો ગોળનો પાયો તૈયાર થઈ ચૂક્યો છે ચીક્કી બનાવવા માટેનો। જોઈ શકો છો, ફટાફટ તૂટી પણ ગયો અને એ ખાતા દાંતમાં ચોંટતો પણ નથી। તો બસ આ સમય હવે આની અંદર આપણે સોડા ઉમેરવાની છે, પણ મેં પહેલાં સિંગદાણા ઉમેરેલા છે તો 2 ચપટી જેટલી સોડા ઉમેરી દેવાની। હવે હું અત્યારે સાઈડમાં ઉમેરી રહી છું, તો 2 ચપટી જેટલી ઉમેરશો ને તો આ જે સિંગની ચીક્કી છે એ બધા ખાઈ શકે એવી તૈયાર થાય છે, થોડી સોફ્ટ તૈયાર થાય છે, એટલે કે આરામથી ભાંગી જાય એવી હોય છે, બહુ ચવડ નથી થતી આપણી, અને ફટાફટ મિક્સ કરી લેશું। તો ગોળનો પાયો તૈયાર થઈ ગયા બાદ તમે સોડા ઉમેરજો, મેં પાછળથી ઉમેરેલી છે। હવે એને મેં કન્ટિન્યુ મિક્સ કરી લીધી છે, તો સોડા સારી રીતે મિક્સ થઈ ચૂકી છે। હવે આને આપણે સિંગદાણા નાખતા પહેલાં જે જગ્યાએ પાથરવું હોય ને એ જગ્યાએ આપણે તેલથી ગ્રીસ કરીને રાખવાની છે જગ્યા। ઘીથી ગ્રીસ ના કરજો, કારણ કે ઘી છે એ ઠંડીમાં થીજી જાય છે, એટલે તેલનો ઉપયોગ કરશો તો ચીક્કી છે એ આરામથી નીકળી જાય છે। તો અહીં પ્લેટફોર્મ ઉપર જ મેં તેલ લગાડીને રાખેલું હતું। હવે અહીં આપણે ફટાફટ આ
મિશ્રણને નાખી દઈશું. હવે અહીં પણ ઘણાના જે પીસીસ છે ચોરસ ટુકડા નથી થતા, તો એની પણ હું તમારી સાથે રીત શેર કરીશ અને તમને બિલકુલ પણ આ ચીકી પાથરવામાં ગરમ નહીં લાગે એ રીતે આપણે કરશું. તો અહીં તેલ લાગેલી ચમચીથી જે ચમચાની અંદર મિશ્રણ ચોટેલું હતું એ આપણે કાઢી લીધું છે, એટલે બિલકુલ પણ વેસ્ટ નહીં જાય. હવે આપણે અહીં આ મિશ્રણ ગરમ છે તો અત્યારે આપણે પાણીવાળો હાથ કરી લેવાનો છે. ફક્ત થોડુંક જ પાણીમાં હાથ ડૂબોડીને આવી રીતે 2 વાર તમે કરશો તો આ ચીકી આરામથી તમે પાથરી શકશો, તમને બિલકુલ પણ ગરમ નહીં લાગે. અને આવી રીતે ઉથલ પાથલ કરીને એને ફ્લેટ કરતા જવાનું છે. હવે મેં અહીં વેલણ ઉપર પણ તેલ લગાડીને રાખેલું હતું અને આવી રીતે આપણે વણતા જશું ને તો પરફેક્ટ વણાશે, ક્યાંયથી પણ સુકાશે નહીં અને તમારી સ્પીડ પણ જળવાઈ રહેશે. તો તમે જોયું ને, હવે હું એને ચોરસ શેપ કરી રહી છું. તો ફરી પાછું આપણે નીચેથી પણ ઉથલાવી લેશું. આવી રીતે થોડુંક વણતા જવાનું. જો આવી રીતે વચ્ચેથી ફાટે તો એને આવી રીતે જોઈન્ટ કરતા જવાનું, એટલે ક્યાંયથી પણ શિંગદાણો તમારો છૂટો નહીં પડે. તો તમે જોઈ શકો છો આપણે આરામથી આને વણી શકીએ છીએ અને ક્યાંયથી પણ આપણે એને વણવામાં તકલીફ નથી પડી રહી. હવે આવી રીતે સેજ દબાવી, એમ લાગે કે આ છૂટી પડી રહી છે તો આવી રીતે દબાવીને સેજ ખસેડવાનું અને એને ફ્લિપ કરી દેવાનું. હવે જ્યાંથી આવી રીતે બ્રેક થાય તો એને આવી રીતે 2 હાથોની મદદથી એને જોઈન્ટ કરી લેવાનું. તો આવી રીતે ભીના હાથ હશે તો તમને ચીકી ગરમ પણ નહીં લાગે અને તમે એને આરામથી વણી પણ શકશો. તો જોયું ને કેટલી સરળ છે આ ચીકી બનાવવાની. ખાતરી સાથે કહું છું કે અગર આ રીતે તમે ચીકી બનાવીને તો તમે ક્યારે પણ ચીકી બનાવવામાં ફેલ નહીં થાવ. તમારી ચીકી બજારમાં મળે એના કરતાં પણ ઘરે સારી ઉતરશે અને તમે બજારની ચીકીને ભૂલી જવાના છો, એ ખાતરી સાથે કહું છું. તો અહીં તમે જોયું ને એકદમ પાતળી આપણે શીંગની ચીકી વણી લીધી છે અને આવી રીતે એને ખસેડતા જાઓ અને ઉથલ પાથલ કરીને એને વણી લેવાની છે. હવે આ ચીકીના આપણે પીસ કરવા માટે મેં અહીં પિઝા કટરનો યુઝ કર્યો છે, કારણ કે એનાથી ફટાફટ થઈ જાય છે. પણ જો તમારા ઘરમાં એ ન હોય તો તમે તવીથાનો પણ ઉપયોગ કરી શકો છો અને ચાકુનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે આપણે પહેલાં એના શેપ આપી દઈશું. તો હળવે હાથેથી પહેલાં તમે કરશો, કારણ કે અત્યારે ચીકી ગરમ છે તો એ તમે તોડશો તો એ ભાંગશે નહીં અને એનો શેપ પણ સારો નહીં આવે. હવે બીજી બાજુ એને ટર્ન કરી લેશું. તો આવી રીતે નીચેથી થોડુંક ગરમ છે એટલે ચોંટી જશે, તો આવી રીતે તમે ફ્લિપ કરશો તો આરામથી ફ્લિપ પણ થઈ જશે. હવે બીજી બાજુથી પણ આપણે એને કટકા કરી લેશું. પણ ઘણીવાર હવે આવી રીતે પીસ આપ્યા પછી પણ એ શેપમાં કટ નથી થતા, તો એની પણ હું તમને ટ્રીક બતાવીશ. તો આવી રીતે એકવાર ફેરવી લીધા પછી જ્યાં આપણે પહેલી વાર કાપો મૂકેલો છે ને એના ઉપર ફરી પાછું આપણે કટર ફેરવી દઈશું. આમ કરવાથી અત્યારે આ ગરમ છે એટલે આ ફટાફટ કટ પણ થઈ જશે. તો જેમ આપણે પહેલાં કાપા કરેલા હતા એના ઉપર જ આપણે ફરી પાછું કટર ફેરવી દઈશું. તો તમે જોઈ શકો છો આરામથી પીસીસ કટ થઈ રહ્યા છે, કારણ કે અત્યારે ગરમ છે તો આરામથી પીસ આપણા કટ થઈ જશે અને બિલકુલ પણ શેપ નહીં બગડે. હવે સેમ આપણે પાછળથી બીજી બાજુથી પણ કરી લઈશું. તો તમે જોયું ને કેટલી સરળ છે આ ચીકી બનાવવાની. મેં ગયા અઠવાડિયે જ મારી ચેનલ ઉપર મમરાના લાડુ, તલની સુખડી, સાથે તલના લાડુ જે 90 વર્ષના વડીલ પણ ખાઈ શકે એટલા પોચા બને છે. તો આ બધી રેસિપી જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ને ઉપર આઈ બટનમાં લિંક આપી દઈશ, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, આજની આ મારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.